મારી તૈયારીમાં રહેવું પડશે. ચપ્પલ બપ્પલ ખખડા ને રોગ રંગ પાણી પીતા હું. દેતી નહીં દૃશ્યમ પાણી પાણી પીવું પડશે. હા એકલું એકલું કંટાળો આવે છે. હા ખેતરમાં એકલા ને એકલા લોકો ના જોણો ઓય કોક ચોર આવેલો છે. મંગાની વાડી ચોર આવે એટલે એને મરવું પડે. એ ચિયો સાલ્યા મારે તું હું વાત કરું પેલા તું વાત તો હબળો. તું હોય બેસ મંગાના મોતા બેસ ભાઈ. એટલે તને ખબર ના તું એનો તો લાગતો હોય ને. કોણ છે તું? હું તો વાટી આપતો કે તે પાણી પીવું તું એટલે આ ધોકું બહુ પડે કે મને બીક લાગી. આડું કીધું કે એ તો બંકો ડોહો ફરેલો મગજનો એટલે હું વાટો વાટે જાતો હતો. બાહુ વળ્યા ગયા એટલે મને બીક લાગી કે તું ઉઠી જાય તો મારશી એટલે હું વાટે આવી ગયો. એટલે તને ખબર નહીં તું ઓળખતો નહીં આ મંગાભાઈ? હું ના ઓળખતો. હું બહારનો પાણી પીવા આવ્યો હતો. તરસ લાગી. સાચું બોલ્યો તું? પાણી પીવા આવ્યો તો? સાચું બોલું. હું પાણી પીને આવું ને જાઉં તો માટે સાચું બોલો. સાચું હું પાણી પીને આવું. તાર ચપ્પલ પહેરી જાઉં. ચપ્પલ ના હું મારા પેલા ચપ્પલ પહેરી જાઉં તો મારો લોટો બતાવી દે. આ કેસ કોઈ ખબર ના પડી અને વાત હું કરી મને તો કોઈ મગજમાં જ ના બેઠું. માર હાડું હું બહારનું પાણી પીવાન હું વાત કરી અને કોઈ ટપ્પુ ના પડીએ જીવદી બરોબર. આબા જે પૂછું નકા આપણો ધોકો તો સજ આ મંગાભાનો ધોકો છે. જેના ઉપર પડે ને ના ભલ ભલા ટોટિયામ પગ ને હાથ બધું જુદું થઈ જાય. આ તો ઘણા ખરો નડે લાઈ હેડજે મંગાભાના હેતરમાં આયા હે. જુઓ કે મંગાભાના લ્યો લ્યા છોકરું નહીં આવતું કદી મંગાભાના હેતરમાં હોય. શેઢે થઈને જાતું હોય તો ઈવન ડોશીને પાછો વાળે. અને આ પેલો તો મને ભાઈ હપાતો હતો પણ બીક તો ખરી કે મૂળ મંગાભાનું ગમમાં નોમ છે. જેવું તેવું થોડું હોય તાર વસ્તી વિવાય આપણા નોમથી. આપણા નોમના તો ગમમાં ડંકા કેટલા વાગશે. હા મંગો ભા અડધા તો મારા વડાપ્રધાનમાં ઉભું રહ્યું. પ્રધાન ના થઈ ગયું વડાપ્રધાન ના તલાટી મુબારક લો બા. એ આ હું કર્યું તું? તમારી બીક લાગે એટલે મારો હાથ કંપો. હા એવું હોય. હા તો વધુ ના છોડ. ભરતાવ ફેરથી. ના છોડ ફેરથી ભરતાવ. છોડ નકા પણ ભરતાવ લોટો ભરીને ફેરથી લેતાવ. ઓહો આપણા નોમની બીક કેટલી હે ગોમમાં. આપણો તો નોમનો ડંકો વાગે. મને તો ખબર નથી. આ તો બાર ગોમ ના મંગાથી બી હોય. જેમ નમ થોડું બનાવ્યું ગમે જેવાનું હોય. આપણા વાડીએ પગ ના મેલી કે આ જેટલી ઓગળી ફરે ને આ બધો આપણો કંપો હ. પણ ખાલી કોઈને કે પગ મેલજો આ પગનો ટોટિયો ભાજી નો મંગો ભાસ. લઈ લે આમ ઉભો રે. સુખ શાંતિ ઉભો રે. બેસી જા. કોઈ ભોય બેસ. ખબર કેમ પડતી નહીં? પાટલી લેતા ના બેહી રે.
હાય મારે ડોશી ચાર ઓઢવા જઈ તે આ હુર્યો તો હું કહેતો તો કે આ ડોહાને હમણાં ભમાઈ નાખું પણ પેલા મેણાઈ ના પાડે મારા હાથની નકા હમણાં હાલ ઉપાડી નહીં દઉં. બોલ કા પૂછા ભા ચમ મારી વાડી આપવું પડ્યું પાણી પીવા તો ભા પણ પાણી તો પેલા ચોકડી વાળા રસ્તો છે આ વાય આ હેત્રોમાં આવ્યા તો કે એટલે આ હેત્રો વયથી તો ગામમાં જવાનો રસ્તો એ ને તો આર્યો વય હું ખોળવા આવ્યો હે એટલે તો જ નીકળ્યા તા તમે તો બહાર જતા હતા હું વાય બેહું એક વાત કહું મસ્ત હો બેહવા દો. અરે આ મહેમાન મને કોઈ સમજણમાં નહીં આવતા આ અડધી ને અડધી વાતો કરે કેતો કે હમણાં એ ખાવાના થયા થોડા આલુ ના કેતો બાજરીના બી હાતા બ્યો લા વાળો તો ખાલી કરીને આયા હજી કેટલું પીવો પીવા દે કે પાણી વેચાતું ભા મળે કહું. ના પીવો આપણે મહેમાનો માટે એવું નહીં રાખતા પીવો આવી રીતના પીવા રહે ને તો મારા ભેંસો હજનાર તરસી બંધાય પૈસા લેવા પાણી ના તો પાણી ના આપણે એવું નહીં લ્યો કો જો બાને બિહારે પગોતી ના ભાઈ બેહી જાવ સિંગા તાને ઓય બુદ્ધિ ની આડી તો થવાય મિલકત ના દણી. હા બોલો કે મહેમાન હું હતું ભા હા. આ તો એમ કહેતો હા તો અમે પેલો તા ગોમ તને કોઈ જીભ ચોટે છે ના તમામ ફાળી ચોટા માર ના કે માર જીભ આઈ ના ચોટા ગમો નામ છે લે આ હા મંગો બા બધી વસ્તી આવી મારાથી વિવાતી હોય ને તો ગમો બધો મારાથી બી હોય છોકરો એ બી હોય મોટા બી હોય નેના બી હોય અલ્યા હા મહેમાન બોલો ભા ચમ ધોકોલે ઉભા થઈ ગયા. આ તો કોઈ ના તમને ખબર ના પડે આ તો વાડી મારી હે ને એટલે મારી વાડીમાં હું કોઈને પહેવા નહીં દેતો ખબર છે પેલા ના બેહો કોઈ ના આવે મું આવ્યો તે આ પેલા આવ્યો પેલા ભા પેલા હા એટલા ઈ કડીઓ થઈ ચપ્પલ હાથમાં પકડી દઉં હું કહું ભા ઉઠના હા અને હું રાગ વાળા જઈ પાણી પી અને વાટી જતો રહું હા પણ આટલા આવ્યો આટલા પાહો એ કે તમે ઉઠી ગયા કરતા હતા એટલા હું બેરો નહીં ત્યાં તો કોનમાં બોલી રહ્યો તારનો ભા કહેવા તો દે હા પણ કરતા ગયા હા એટલે હું હપાઈ ગયો હા હું કહું ભા ઉઠી જાય ને તો મન મારશી હા એટલે હપાઈ ગયો હા એવું હતું. હાચું તાણ વાળી હું ખોટું કેતા છે ડોહાનો ફૂલાડી ફૂ કરી નાખ્યો અમુક ફૂટવાની તૈયારી ખાલી બક્કલ જ બગાડવાનું છે બક્કલે ના કોટો આટલામાં ચોય દેખાડો ના હાલ બગાડીને ફોડી દો ફસ દે ને હવા નો પેલો જોડે ફુગ્ગામાંની હવા કાઢી આય વસ્તી વિવાય છે મંગા પાનો ઋતુઓ લાગ્યો હવે વિવાતી થઈ હવે ખબર પડી એ વસ્તી કે મંગો બા કોણ છે અડો આવાના હમ થોડો પાવર થઈ જાય એકદાર નો એઠું પડ્યું હેડો થોડો વતાપો પછી પાવર મંગા પાનો પાવર મહેમાન ઓય બેહો કીધું આહા કેવો ચાલે હોદ્દો બોલો હું હતું આગળ વાત કરો આ ઓય જે થયું પડતું બોલો કા નહીં કેવું એટલે કેમ નહીં કે આવું એટલે નહીં કેવું લે પણ ઓ માય ઓય મંગા પાવામાં તું બોલો હું મોજાન સુખ્યાથી બેઠતો તો મને ઉભો કરીને ભોય છે ઉતારે માર નહીં કેવું આઈ મો રોવા વાંચો આવા બહેરંગ જો ગોળી તો નથી નખા કેવું તમે આગેવાનો લે તું મંગાન નહીં કેતો આડે નખા કેવું મોટા મંગાન નહીં ઓળખતો મોટા મારી ભોજન કર્યો હું અહીં બેઠો તો મને ભોજન કર્યો ઓહો આ તો નાના છોકરા ગોળી મહેમાન તો રિહાય હુઈ ગયા આ મહેમાન ને ફોલાવાન તો ના મંગા પાન તો નમતી ના આલુ એમ તો મંગો ભાસું એ પેલા એટલે તો બાબા કેતા હતા ઘણું એ મોન આલતા હતા ના અચ્છુબાનું ઈવાનું શું થઈ ગયું તે તું તારી ઉપર આયા હીરા
આલવો પડશે થોડો મેથી પાક આલવો પડશે હેડો તાનો મંગો પાછો પાર બતાવું મારું મહેમાન એ મહેમાન હા બા આમ થાચ્યા છો ઓ પગ દબાવજો એવું સહી સારું સીધા કરો તાન હા સીધા જ છે ઉરો ઉરો હું પગ દબાવું ઉરો ડોહો બગડ્યો છે રે ડોહો હું બગડ્યો ખબર પડી આ મંગાબાનો પાવર છે લ્યા ડોહો બગડે કે તો મુએ બગડું ના પર ભરાકોમાં બગડાય ને મારો હાડુએ શેટો છે બતાવાય આવો જોવા જઈએ છે દેખાય ના ના દેખાય આમાં પાવર તો વધારે પડતું ના કરો આપણે તો માર ખાય ને જતા રહીએ એ ઓમાય ઓમ બેસ ઓ બેસ ખબર પડી મંગાબાના પાવર ની કોઈ એમનેમ ના બીવાતો ગોમમાં મંગાબાથી પડી પડી કે આયો એટલે તો ભાભા કરતો તો વળી હું થયું તે તું તારી ઉપર આયો રો નહીં કેવું કેમ નહીં કેવું એટલે નહીં કેવું હજી તું મારો ગુસ્સો જોયો નહીં કહી દે હજી હવેડું નથી કેવું અલ્યો બોલ બોલે કે નહીં બોલી બોલ બેસ બેસ માઈનો શો મને માઈનો શો દુખાવા કરીને છે અરે હાડવી દેખાતો ને એટલે જો તારી ઠાકડી બંધાય હાડું તને મોહણામાં એકલો એકલો ઉપાડીને બાળતાવું તડકો અમને તડકો તારી લોકાય થાય તારી તારો બારમાં દાડા શીરો લાડવા મેઠાને બધું કરીને ખાઉં હું એકલો એકલો ખાઉં આય કર માઈનો શો હોય ભાઈ માઈનો શો મને હા મન લાગે આ મહેમાનને મેં વધારે ના મારી દીધા કે મારી બરી જાહે તો હું તો ઓળખતો ન કે ચિયા ગોમ ના આવી થોડું મને હવે પ્રેમથી વાત કરવી પડશે પ્રેમથી વાત કરતો તો આવડતી ને આપણને તો આ ભાઈ આ આવડે છે તે ઓમ કરી અને આમ ભાઈ ભમાવતા આવડે આખી જિંદગી કોઈ શીશ્યા જ ને ભમાવતા જ શીશ્યાઓ મહેમાન એ મહેમાન કોઈ થાય હા હવે દુખાવા થઈ ગયા એવું લાગે એવો માર્યો મી મંગો ભાઈ એટલે અલ્યા ભલ ભલા ભલ ભલા આપણાથી બીવાહી આ ઈનો તો ખાલી એક આ ઝલક જ છે એ મહેમાન મહેમાન હવે એક્ટિંગ કરો કે સાચું આવ્યું છે બાબાજી આવ્યું એમને બેહીરો વક કરું એમને બેહીરો ના કરું અરે બેહીરો એમને અરે વક કરું અરે વક સીધો કરો તમે ગયડાઓ હું તો પગ દબાવરાવું હારો ના લાગ સક મારો પાવર મહેમાન પગ દબાવરાવું કોઈ વાંચ્યું તો ના એટલું બધું હોક દબાવતા એમ કઈ ફોડે એક્ટિંગ કરીને પગ તો દબાવરાવ લે લાવો મહેમાન ના વક કરી આલો છૂટો મેલો પગ છૂટો મેલો જેવા દબાવી બા ગોમ ના બરા ગવામ હોય આગેવાન ગમ મોટા પદ વાળો હોય આપણા દબાવ કે પગ વાળો જોવો પગ દબાવો બા હા મહેમાન હા હું હતું મહેમાન કોક નથી કેવું માઈનો શો આ ડોહલો આજે ઘણા દાડે હું હાથમાં આવી ગયો ને એવું લાગુ તારે લોકાય થાય તારો શીચડું રોધ તારી ઠાઠડી બોધું તારો શીરો કરું તારા લાડવા કરું તું હેડકા મર તું મરકા મર તારો જે આ ભાતીના પૈસા આવે ઈમોની કરી ખાવ તું આય તો ખરો તારી લોકાય થાય તારી
જો મરી જો મોહણીઓ વીર મરી જો અરે મને માય નો છો અલ્યા ચોહી આવ્યો આ ફરેલો આ મગજ વગરનો મહેમાન કે હું કહેતો તો કે મને ઉલ્યા કાર ચડાવો કહું બા મોન્યો તો ખરો હા ચડી ગયો પણ મોન્યો કે હું કહેતો તું કે નથી થકી કે અક્કા કે સાકા ના થકે આવું કહું આ તો મેં મન છે કે હું છે વાગતું એ લાગું જેવો હફા મળ્યો વારું આહા જેવો હફા ભેંસના ગોળી હફા મળ્યો છે આમાં કહું બિચારો ડોહું ટટક બટક આવશે મરી જશે ને તો માથા આવશે મારો ઓય કડે હું એકલો જ આવ્યો તો એટલે માથા આવશે હવે કેવું છે કે ના મહેમાન કહું કે લાવું પછી અરે હું થયું મારો પગ લે આ મહેમાન નો પગ ભાજી નો ઘૂમી તો એ આ મને વક કરતા તો નહીં આવડતું કે તો ભાજી ને હનો આવ્યો કે હવે તો કોઈ સહે ના લે ભણવા દે મન તો હા મહેમાન હાય હાય આ મહેમાન તો કેમ આમ કર્યું રે મહેમાન હેડજો એ મહેમાન હેડજો વાય કાન લે આ મહેમાન જેવા હેડ લે ઓહો એ મહેમાન એક દાન ના વળી હેડો કે હેડો એક દાન એક આમાં મહેમાન જુદા થઈ ગયા હોય એવું લાગે આમાં ફોલાઈ નો પૂછ્યું ને કાઢવા પડશે હોય થી નકર નોમ આવશે મરી જાય તો મહેમાન લાયો પગોથી લાગ તમારી ભોય નાઈ દો અમે તો હેઠ લાવી દીધા ને છોકરો મહેમાન હા કોઈ થાતું નહીં કહો નહીં વળતો પગ નહીં વળતો સીધો તો કરો કદાચ થઈ જાય તો